नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण 7 માં વિષય વિજ્ઞાન પાઠ નંબર 7 હવામાન આબોહવા અને આબોહવા સાથે પ્રાણીનું અનુકૂલન. તો મિત્રો, એમાં હવામાન અને આબોહવા વિશે આપણે ભણી ગયા. હવે જોઈએ તો પ્રાણીનું અનુકૂલન, મતલબ કે આપણે અનુકૂલન વિશે પણ ગયા ભાગની અંદર જોયું કે પ્રાણીઓ જે છે એ જ્યાં વસવાટ કરે છે એ જગ્યાની જે આબોહવા છે એને આધારિત એને અનુરૂપ ઢળી જાય છે એને કહેવાય છે અનુકૂલન કર્યું. બરાબર મિત્રો, તો આપણે એવી જગ્યાની વાત કરીએ કે જ્યાં ક્યાં તો બહુ ઠંડી હોય ક્યાં તો બહુ ગરમી હોય. મતલબ કે મેં ગયા ભાગની અંદર કીધું હતું કે પૃથ્વીનો એવો ભાગ જ્યાં એ ઉત્તર ધ્રુવ કહીએ અને નીચે દક્ષિણ ધ્રુવ. બરાબર મિત્રો, આ બે જગ્યા ઉપર મિત્રો અતિશય ઠંડી હોય છે. આપણા જે બંને ધ્રુવો છે એ ધ્રુવ આગળ એ ધ્રુવ પ્રદેશો કહેવાય મિત્રો. એની એ જગ્યા ઉપર જે પ્રદેશો રહેલા છે બધા ધ્રુવ પ્રદેશો કહેવાય. તે જગ્યા ઉપર કયા કયા આવે જો મિત્રો, કેનેડા, ગ્રીનલેન્ડ, આઈસલેન્ડ, નોર્વે, સ્વીડન, ફિનલેન્ડ, યુએસએ નું આલાસ્કા અને રશિયાનો સાઇબિરિયા. મિત્રો, એમાં નોર્વે જેવા જે નોર્વે સ્વીડન જેવા જે છે ને પ્રદેશો, એ જગ્યા ઉપર તો કહેવાય કે છ છ મહિના સુધી સૂરજ આથમતો નથી અને છ છ મહિના સુધી સૂરજ ઉગતો નથી એ પ્રમાણે થતું હોય છે. તો તમે તમારી પુસ્તકમાં વાંચી શકો છો કે છ છ મહિના સુધી મિત્રો સૂરજ આથમે નહીં અને છ છ મહિના સુધી સૂરજ ઉગે નહીં. એટલે એ જગ્યાની સ્થિતિ કેવી હશે? જ્યારે સૂરજ ઉગ્યો હશે છ મહિના રહે એ સમય મિત્રો ત્યાં થોડું ગરમી જેવું વાતાવરણ હોય, પણ જ્યાં સૂરજ આથમે અને પછી છ મહિના સુધી ઉગે નહીં તો એ છ મહિના મિત્રો કેટલું ઠંડીવાળું વાતાવરણ હશે. તો એવી જગ્યાઓ છે આ બધી. તો એ જગ્યા ઉપર રહેનારા પ્રાણીઓને આપણે એના ઉદાહરણ દ્વારા સમજીએ, રીન્સ અને પેગ્વિન. મિત્રો, આ ધ્રુવ પ્રદેશોની અંદર રીન્સ અને પેગ્વિન જેવા પ્રાણીઓ કે જે આવી ઠંડીમાં પોતે એવી ખાસિયતો ધરાવે છે જે આવી ઠંડીમાં અનુકૂલન સાંધી શકે. કેવી ખાસિયતો? તો મિત્રો તમે ખ્યાલ હશે કે એ જગ્યા ઉપર રીંછ સફેદ રીંછ હોય. કેવા રીંછ હોય? સફેદ રીંછ. એમના શરીર ઉપર જે રૂવાણીનું થર છે ને બે સ્તર હોય રૂવાણીના, એકદમ જાડા. તમને પણ એને રમાડવું પણ ગમે, એને અડવું પણ ગમે, પરંતુ મિત્રો એ જે રૂવાંટી છે ને એ રૂવાંટી શું કરે છે તો એવા એવી ઠંડીથી રીંછને બચાવે છે. કારણ કે એવી ઠંડીમાં પ્રાણીઓ જીવી શકે નહીં, પરંતુ એમની રૂવાંટી એમને ઊંફ આપે છે, એટલા માટે એવી ઠંડીમાં અનુકૂલન સાંધી શકે છે. બીજી વાત મિત્રો કે રીંછ જે છે એનો રંગ કેવો હોય છે? મેં કીધું સફેદ રીંછ હોય છે. તો એ જે બર્ફીલો વિસ્તાર હોય મિત્રો, એ જગ્યા ઉપર બર્ફીલા પહાડ ઉપર આ બધા પ્રાણીઓ મિત્રો જોવા મળે, રીંછ અને પેગ્વિન જેવા. તો ત્યાં બરફનો વિસ્તાર હોય, તે બરફની સાથે આમની રૂવાંટી જે છે મિત્રો આનો રંગ છે ને મેચ થઈ જાય, જેથી કરીને કોઈ કદાચ શિકારી હોય તો એને ઓળખી શકે નહીં, એને પકડી શકે નહીં, એ એવો મેચ થઈ જાય છે મિત્રો. એટલે આ રીંછ અને પેગ્વિન જેવા પ્રાણીઓ છે મિત્રો, એમને એવી ઠંડીમાં અનુકૂલન સાધવા માટે એમની પાસે કઈ કઈ ખાસિયતો હોય છે? તો એમની રૂવાંટી, એમનો રંગ મિત્રો, એમના હાથ પગના જે પંજા છે ને પંજા પણ મોટા હોય. જે સમયે થોડો હુંફાળો સમય હોય, હુંફાળી આબોહવા હોય ને, તો મિત્રો એ સમયે આ રીંછ અને પેગ્વિન જેવા પ્રાણીઓ મિત્રો પાણીમાં રહેતા હોય છે પોતાને ઠંડી આપવા માટે. કારણ કે હુંફાળી જગ્યા હોય, જો હુંફાળી આબોહવા હોય તો પછી શું થાય, એમની ઉપર રૂવાણી તો ઓલરેડી છે જ, તો એમનાથી પણ હુંફ મળે તો ગરમી વધારે લાગે. એટલે શું કરશે, પાણીમાં રહેશે અને એમના જે હાથ પગના પંજા હોય મિત્રો એ ચામડીથી જોડાયેલા હોય છે, જે એમને પાણીમાં તરવા માટે મદદરૂપ કરે છે. એટલે પેંગ્વિન અને રીંછ આ પ્રાણીઓ પાણીમાં ખૂબ સારી રીતે તરી શકે છે. મિત્રો, રીંછ તો પાણીની અંદર શ્વાસ રોકીને પણ રહી શકે છે. મિત્રો, ત્યારબાદ તેની તરવાની ક્ષમતા, એમની સૂંઘવાની ક્ષમતા, રીંછની સૂંઘવાની ક્ષમતા બહુ જ તીવ્ર હોય. મિત્રો, આ બધી વસ્તુઓ છે ને તેમને એ વાતાવરણમાં, ઠંડીના વાતાવરણમાં એને અનુરૂપ થવામાં, એમને અનુકૂલન થવામાં એ મદદરૂપ કરે છે. મિત્રો, આ થઈ ઠંડા પ્રદેશોની વાત. હવે આપણે જોઈએ ગરમ પ્રદેશો. ગરમ પ્રદેશો મતલબ કે જ્યાં ગરમીવાળો વિસ્તાર છે, જેમ કે આપણે ભારતની જ વાત લઈ લઈએ
અને એવાના જે જંગલો છે એ બધા મિત્રો ગરમ ભાગ કહેવાય. તો જો મિત્રો વિષુવવૃત્તીય વર્ષાવન જેનું નામ આપણે આપ્યું છે એ બધી જગ્યા ઉપરના જ્યાં ગરમી ભાગ ગરમ ભાગ છે એ જગ્યા ઉપરના જે વર્ષાવન છે ને મિત્રો એને વિષુવવૃત્તીય વર્ષાવન કહેવાય. આ બધા ધ્રુવ પ્રદેશના કહેવાય અને આ બધા વિષુવવૃત્તીય પ્રદેશના કહેવાય છે મિત્રો. તો એ વિષુવવૃત્તીય વર્ષાવન જેમાં કયા કયા ભારત, મલેશિયા, ઇન્ડોનેશિયા, બ્રાઝિલ, રિપબ્લિક ઓફ કોંગો, પછી કેન્યા, યુગાન્ડા અને નાઇજેરિયા વગેરે આ બધા વર્ષાવનો છે જ્યાં થોડું ગરમ અને ભેજવાળી આબોહવા હોય. બરાબર મિત્રો, વરસાદ પણ સારો હોય અને થોડી ગરમી હોય એટલે એને ગરમ અને ભેજવાળી આબોહવાના લીધે આ વિસ્તારની ખાસિયત છે કે એને આપણે વર્ષાવન કહીએ છીએ. અને મિત્રો આપણને ખ્યાલ છે કે આપણે આવી જગ્યા પર કેટલા શાંતિથી પોતાની રીતે આપણે અનુકૂળ શાંતિને રહી શકીએ છીએ. આવી જગ્યા પર તમે જોશો તો દરેક પ્રકારની વનસ્પતિ, છોડ, ફ્રૂટ્સ બધું જ જોવા તમને મળશે. આમે પણ છોડ કે વનસ્પતિ ઉગાડવા માટે મિત્રો શું જરૂરી છે તો કે ભેજવાળી હવા, મતલબ થોડો ભેજ જરૂરી છે, હવા જરૂરી છે, બરાબર, અને તડકો પણ જરૂરી છે. તો આ બધું આપણને અહીંથી મળી રહે તો દરેક પ્રકારના વૃક્ષો, દરેક પ્રકારના ફળો આપણને અહીંથી મળી રહે અને બધું જ પ્રાણીઓને ખાવા માટે પણ બધા પ્રકારના ખોરાક મળી રહે કે નહીં તો કે હા. તો મિત્રો અહીંની આબોહવાને લીધે દરેક પ્રકારના છોડ, વૃક્ષ તથા પ્રાણીઓ મોટી સંખ્યામાં જોવા મળે છે. અહીં દરેક પ્રકારની વનસ્પતિ મિત્રો ના ઉગી શકે ઠંડીમાં, પરંતુ અહીં ગરમ અને થોડો ભેજવાળો વિસ્તાર છે માટે અહીં દરેક પ્રકારની વનસ્પતિ ઉગી શકે છે. જેમાં આપણે ભારતની જ વાત કરીએ, ભલે એના અલગ અલગ વિસ્તારમાં હશે પણ દરેક પ્રકારની વનસ્પતિ ભારતના દરેક ભાગની અંદર અલગ અલગ જોવા મળે છે. મિત્રો અહીંયા જે છે અહીંના વિસ્તારમાં આવી આબોહવામાં અનુકૂળ સાધવા માટે પ્રાણી પાસે કેવી કેવી વિશેષતા હોય છે તો મિત્રો એમના આપણને ખ્યાલ છે કે અહીંયા પાંદરાઓ પોતે અનુકૂળ સાધવા માટે એમની તમે પૂંછડીઓ, એમના હાથ કૂદકા મારી શકે છે. પાંદરા જેવું બીજું કોઈ કરી શકે ના, મતલબ કે એમના જેવી ખાસિયત દરેકમાં નથી હોતી, દરેકમાં અલગ અલગ ખાસિયતો હોય છે. જેમ કે જો વૃક્ષ પર નિવાસ કરી શકે છે, ઘણા પ્રાણીઓ વૃક્ષ પર નિવાસ કરી શકે, ઘણા પ્રાણીઓને મજબૂત પૂંછડીઓનો વિકાસ થતો હોય છે, પૂંછડીઓ મજબૂત હોય છે. પછી પક્ષીઓની લાંબી અને મોટી ચાંચ એ એમના વિસ્તારમાં પોતાને અનુકૂલિત કરવા માટે મદદરૂપ થાય છે. ત્યારબાદ મિત્રો ચમકદાર રંગ, એમનો રંગ, તીક્ષ્ણ દાંત, મોટો અવાજ, મિત્રો ફળોનો ખોરાક, જંગલોમાં રહેતા પ્રાણીઓ હોય તેમને શિકાર કરવો પડે છે, તેમના પાસે તીક્ષ્ણ દાંત હોય, અવાજ પણ મોટો હોય. મિત્રો ફળોનો ખોરાક, જે ફળોનો ખોરાક ખાય છે તો એવા પ્રાણીઓ ફળોનો ખોરાક ખાશે અને જે પ્રાણીઓને મારીને ખાતા હોય એવા લોકો પ્રાણીઓને મારીને ખાશે. મિત્રો આવા આપણા વિસ્તારમાં રહેતા હોય એ લોકો માંસ ખાતા હોય, અમુક કૂતરાઓની હોય તો પછી તો નાના નાના પ્રાણીઓને મારીને ખાય છે, પરંતુ જંગલ વિસ્તારમાં રહેનારા પ્રાણીઓ તો એ લોકો શાકભાજીને બધું ખાય નહીં. એ લોકોને મિત્રો નાના નાના પ્રાણીઓને મારીને જ ખાવા જોઈએ. તો એમના માટે એમને શું જરૂરી છે તો એવા દાંત જરૂરી છે, એવી એમનો મોટો અવાજ જરૂરી છે, બરાબર. એમને સૂંઘવાની ક્ષમતા એ પ્રમાણે હોય કે એ વિસ્તારમાં અનુકૂલિત સાંધી શકે. એવી રીતે મિત્રો અહીંયા ગાય ભેંસની જોવા જઈએ તો એ લોકો આપણા જે વિસ્તારમાં અનુકૂલિત સાંધી શકે એ ત્યાં જંગલમાં રહી શકે નહીં. તો સંવેદનશીલતા, ધ્વનિ ગ્રહણ, બરાબર, ધ્વનિ મીન્સ અવાજ ગ્રહણ કરવાની ક્ષમતા, તીક્ષ્ણ નજર, દૂર દૂર સુધી જોવાની ક્ષમતા, જાડી ચામડી. મિત્રો ભારતની અંદર પણ અમુક વિસ્તારો છે જે ઠંડા છે, તો એવા ભાગની અંદરના જે પ્રાણીઓ છે જાડી ચામડી ધરાવતા હોય, રૂવાટી ધરાવતા હોય તેમની વિશેષતા જ છે. ગરમ પ્રદેશોમાં રહેનારા પ્રાણીઓ છે એની પાતળી ચામડી હોય, રૂવાટી બહુ ઓછી જોવા મળે. મિત્રો પછી શિકારથી બચવા માટે ચામડીનો રંગ, મિત્રો ચામડીનો રંગ એ પણ અગત્યનું છે કે ચામડીનો રંગ જે છે શિકારથી બચવા માટે એ પોતાની જગ્યાની અનુસાર રંગ હોય છે. જેમ આપણે એ રીંછની વાત કરીએ એ પ્રમાણે, તો આવી બધી લાક્ષણિકતાઓ લોકો ધરાવતા હોય છે કે પોતે કેવી ખાસિયતો દ્વારા એ જગ્યાને અનુકૂલિત કરી શકે, એ જગ્યા સાથે અનુકૂલિત થઈ શકે. મિત્રો આમાં પણ ઘણો આપણે પોઈન્ટ્સ બાકી છે. આ વિસ્તારો મિત્રો છે ને એને ઉષ્ણકટિબંધી વિસ્તાર કહેવાય, ઉષ્ણકટિબંધી વિસ્તાર. આ ઉષ્ણકટિબંધ એટલે મિત્રો ગરમીના વિસ્તારો કે ત્યાં ગરમીનું પ્રમાણ થોડું વધારે.
करें।